નમસ્કાર ભાઈઓ, આજે આપણે વાત કરીશું ખેતીવાડીની એટલે કે બજાર ભાવ કેવી રીતે જાણવા તે પણ લાઈવ બજાર ભાવ અને આપણા મોબાઈલથી જ ફક્ત એક જ મિનિટમાં આપણે જાણી શકીએ છીએ રોજના તાજા ભાવ બજાર ભાવ. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ખોલી લો. પ્લે સ્ટોરને ખોલ્યા પછી પ્લે સ્ટોરના સર્ચ બારમાં ગમે તે ભાષામાં લખી લો. હું ગુજરાતી ભાષામાં લખેલું છે બજાર ભાવ. તમારે લખવાનું છે બજાર ભાવ અને સર્ચ કરવાનું છે. બજાર ભાવ સર્ચ કરતાં જે પહેલા નંબરનું એપ આવે છે તેને ઇન્સ્ટોલ કરી લો તમારા મોબાઈલમાં. મેં પહેલાંથી જ ઇન્સ્ટોલ કરેલું છે એટલે ઓપન કરીએ. તમે ઇન્સ્ટોલ કરી લેજો. બેસ્ટ એપ છે બજાર ભાવ માટે. તમે ખોલશો એટલે આવી રીતના બતાડશે. પહેલા નંબરના જે ખાનામાં છે એ તમારે રાજ્ય સેટ કરવાનું છે. ના, પહેલા નંબરના ખાનામાં ભાષા સેટ કરવાની છે. માફ કરજો, પહેલા નંબરના ખાનામાં ભાષા સેટ કરી લેવાની છે. તમારે જે પસંદ હોય તે. આપણે ગુજરાતી પહેલા નંબરમાં સેટ કરેલી છે. બીજા નંબરમાં રાજ્ય સેટ કરવાનું આવે છે. જ્યાં તમે આપણે ભાવ જોવો હોય તો આપણે ગુજરાતીમાં જ છીએ તો ગુજરાત રહેવા દઈએ. અને ત્રીજા નંબરના ખાનામાં આપણે આપણો જિલ્લો સેટ કરવાનો આવે છે. આપણે કયા જિલ્લામાં છીએ. તો ચાલો આપણે જે બધા જિલ્લા આવે છે ગુજરાતના તો આપણે કચ્છને જ રહેવા દઈએ. અને જે ચોથા નંબરનું ખાનું છે તેમાં આપણે શહેર મતલબ કે આપણે કયા શહેરનો ભાવ જાણવા માંગીએ છીએ તે શહેર સેટ કરવાનું આવે છે. તો આપણે અંજાર અથવા ભુજ જ રહેવા દઈએ, ભુજને રહેવા દઈએ. અને પછી લાસ્ટમાં દબાવી દઈએ જે છેલ્લા નંબરમાં છે સાચવીએ રાખવું. તો ચાલો દબાવી દઈએ. તો જો બધું લખેલું છે ચોખા ભાવ મતલબ 20 કિલોના 40 કિલોના ભાવ બતાવે છે. તો 40 કિલોના ભાવ અહીંયા તમે જોઈ શકતા હશો. બધા ભાવ બતાવી રહ્યા છે. તો આવી જ રીતના આપણે બધા ભાવ જોઈ શકીએ છીએ. અહીંયાથી આપણે બળતણ ભાવ પણ જોઈ શકીએ છીએ. ગુજરાત પેટ્રોલનો ભાવ પણ આ એપ બતાવી દેશે. તમારે બીજા એપની જરૂર નહીં પડે પેટ્રોલ માટે. આ એપમાં જ બતાવી દેશે મિત્રો. તો આ છે પેટ્રોલના ભાવ. તો મિત્રો આશા કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ મહેરબાની કરી એક લાઈક આપજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ચાલો મળીએ આગળના વિડીયોમાં કંઈક નવું લઈને.